આરતીઓ જગમાં તૂટે ને ધર્મની બોલી સુગમાઈ જાય ને અત્યારે હાડાહાડ કળિયુગમાં હું ઘણી વખત કહું છું આમરોની જગ્યા માથે મારા દાદા આમરાની દેવી જમવા ઉતરે ને એટલે આ મેજવા કરી કરીને જોતી હોય જ્યાં લગી મારા બાપ લખા દુબાની દેવી નો આવે ત્યાં લગી કોડીઓ નો અરે આ ભાવ કુટુંબા દેતી નહીં ભાવ કુટુંબા દેતી નહીં हमरे જગ્યા માથે મારા બાપ અમરાની ગરીબીનો આંબો ઉગાડ્યો અને જગ્યા માથે મારા અમરાની કમાઈ જો ખોટવા દઉં અને મારા અમરાનું ધર્મ મારા અમરાનું પુણ્ય જો સુખમાં ખોટવા દઉં ને તેની મને ડુંગર વાઘજીની દીવી મને ખોજ લાગ્યા તારી દયા છે આમ જો આ કૃપા તારી છે અમારા મેનખાથી કાંઈ ન થાય નાના ગણ મોટા ગણ આમ જો હવે એકાદું આવું ઝાડવું છે બાકી તો નજર માંડ બીજા પાયખું વિલેના પહોળા છે મારી કવાની બેટા આજ મારી વસ્તીને જોઉં છું મારી નાયકને જોઉં છું ને પણ લખા ધીમેલી ધીમે મને આમ જો ઉભરા આવે છે અરે બેટા એ યાદ મારી વસ્તીના તો મનના માઇકના પૂરા નો પડી અને આજ મારી વસ્તીને ભાવ થયો છે કદાચ મારી વસ્તીના ભાવમાં ભૂલી પડી આ જગ્યા માથે એક કણના 6 કણનો હિસાબ આપું અમારે पंखीड़ा उतारा आज जा माथे पंखीड़ा ले बिहामो દીધો પણ મારી વસ્તી આવો નવો ભાવ રાખજો અને જો જંગલની જગ્યા માથે જો ભાવ તૂટવા દઉં અને મારી વસ્તી લાખ માંગે અને બેટા જો એની માંગણી જો પૂરી ન કરી દઉં ને આમળે આમળે
મારા સરોવર નાયે કારણ એલા ધર્મનો પથ બહુ દોયલો છે હો. હા, ધર્મની ગતિ બહુ દોયલી છે. ધર્મનું રહેવું હોય ને માનસિંહ બાબા, એ જો ધર્મનું બનવું હોય તો એમાં ઘણા બધા દુઃખ પડે, ઘણી બધી કસોટી આવે, જગત ઘણા બધા મેળાય મારે. પણ હું તો એ કહું છું કે જગતમાં ધર્મનું રહેવાય, કર્મનું ન બનાય. મારી વસ્તી કદાચ મારા ધર્મના બનીને આયલા હોય, રામપરની જગ્યા હોય કોઈ ભલે, ના ટંકારની જગ્યા હોય કોઈ ભલે. એ આગલા તો મેનખાઈએ પાડ્યા છે, બે લખા ભીમાની બીવી નથી પાડ્યા બેટા. શું બધી વસ્તી ઓળખો કરો છો? જગતમાં હાઈલા આવતા હોય એને જગતમાં કોઈ ખબર નથી. મેલી દીજો મને ના વેગ મને લખા ભીમાડી બતાવો. મળે આ પહોળા બે વડેલી વાટે વ્યાજ આઈશો, કોઈ ડૂબેલા જાળી કોઈ એવું મળે. ગોવા જેવા એ જાણવા દે ગયા પણ મારા મલહરિયા એટલે હું ખાવાની જેવી લખા ખાવાની જેવી સૌ સોલંકી વીર મહાસરા હાડા તળદીનો હાઈલો હડકવા હોય અને કદાચ કોઈને કારોબરા નાગ આભળી ગયા હોય પણ મને સોલંકી વીર મહાસરાને હાથ કરે મને સાથ નાખે. આ બધા જાઓ બેઠો એક
પંખીડાનો મેળો બેઠો એક ઘડી ઘરમાં કરશો નહીં એક કલેશ એક મીઠું જોલું લેજો રે એ હમણાં હુરજ એક ખાલી આપણા સપના જેવો સંસાર છે અને પૂરો થતા વાર ન લાગે. હમણે આમ જો અમારા બાપા હમણે આવ્યા હતા માનજી બાપા વાત કરતા હતા મને કે ભાઈ હમણે જે સદી ઉકેલી રખડતા હતા બોલો હવે ધોરા આવી ગયા ખબર જ નથી. આ સમયને જાજા વાર નથી લાગતી પણ જીવન તો એવું જીવી જવાય કદાચ થોડી વેલી જીવનો વિયો જાય ને એ ભાઈઓ યાદ કરે હગુ યાદ કરે કોક સમય આવે તો મારી નાયક યાદ કરે અને કોક દી એવો સમય આવે તો દીવીએ યાદ કરે. અને ભાઈ માણસ માંથી માનવતા ગઈ માણસ માંથી માનવતા ગઈ ભાઈઓ માંથી ભાવ ગયો હગા માંથી હગવટ ગઈ. પેલા માણસ શું આયરે લાવ્યા છે શું લઈ જવાનું કડી દો ઘડી નો આમ તો કાઠીનું ખાવું ગોંદરે પહેરાવો છે પણ અહીંયા મારા બાપ ખાતી માની દીવી જમે છે સદનનો સાયો જોઈને ઓતરા પંખીડા ઉતરા છે. હાલો હાલો એ પંકાલાની જગ્યા માથે મીઠડો મેરામણ થઈને બેઠી છે. હા સા મોતીડાનો સારો સરવાયા સલાયા મારા દાદા દેવા હોતી મારી હળવદની હાથ જોયા હોય જે નમતું દે ને પછી ભાઈ અને જે હાથ જોડે ને જે નમતું દે ને આ ગરાક જાજા હોય તારે ભલે હળવાડિયા કોના આની બાજુ સત્રી ગામ છે મારા બાપ દીવા હોતી ગઈ દેવી પાણ એટલે ગરીબાઈ તો મારા બાપ નાણી ની તો એક દિવસી મારે બેઠો બેઠો આફડા પાડતો તો રેવા દીયો લેવા દીયો બાપના દીકરા મને ગરીબ ને મને સચારો મારું સોની મને ગરીબ ને સચારો મારું સોની કોણ હાંભળે તે દી શું કે આજ શું રાખી લાવ ગરીબની ફરિયાદ કોઈ નો હાંભળે પણ તેથી મારા બાપ નાણીને ઓરતો થયો મારા બાપ દેવા હોતી જ નહીં દીવી માથે કષ્ટે મળી એ ભાઈઓ બે ગણતરી નો કરી હગા બે ગણતરી નો કરી પણ મારા બાપ દેવલા હોતી જ દીવી મળી નાની ક્યાંય ગણતરી નો કરી ને પાણી વૈસી
મરી ગઠ બાવાલા એ રાજની દીવી મરા દાદા સિનાની દીવી મરા દાદા સિનાની એ મરી ગઠ બાવાની દીવી મરા બાપ સિનાની દીવી માં પાલુનો છે ઓ પણ हमर મારા દીકરા ને દાદા સિનાની દીવી તારું બાવડું ચાઈનું છે કાંડું ચાઈનું છે અને કદાચ છે મારો વિશ્વાસ છે જગતમાં હાઈલો જા અને દુખડાઈ દુખનો પાયો જાય કદાચ તો કોહમી વેળાએ હાથ કર અને બેટા જો આવીનું ભીનો રહું ને એ કદી મને દાદા સિનાની દીવીને મને ખોજ લાગી જાય ઓ और तो लेशमा और काले उभी रहती नहीं अरे આમ તો અહીંયા મારા બાપ લખા ભીમાની ટીવી નું તને તેડું આવ્યું હોય અને અહીંયા મારી નાચ તને ટપોરો મારે અને બેટા મારી નાચ ના ટપોરે કદાચ જો આવીનું ભીનો રવને એ કદી મને દાદા સિનાની ટીવી મને ખોજ લાગી જાય મારા બાપ સિના જેવા જાળવા પણ મારા દીકરા શું મને સિનાની દીવીને મને પાવેલી દીવીને ટપોરો મારો અને મારી નાચ એક ફેરે બોલાવે અને જો બત્રી ખાનાનો જવાબ ન દઉં ને એ કદી મને દાદા સિનાની દીવીને મને ખોજ લાગે જાગતું મહાણિયું હોય અને તેથી મને પારકની મને ટપોરો મારજી બેટા અને જો જાગતા મહાણિયા જો હુના ન કરું ને તેથી મને દાદા સિનાની જીવન મને ખોજ લાગી ખબર ન હોય આ અમારું વડ મોહાર છે હાડલા દહાણિયા આ બોલાવા મારા બાપ પિતા મારો બાપ એકડો એકલ હતો અને આ એકલ નામ જો ગામડા મારા દાદા ભીખા કનાની દીવી રસાઈ પણ મારી હજાય હરખા ન હોય કોક દુબળા હોય કોક ગરીબ હોય પણ બેટા
કેવું ભીખા કલાની દેવી મેઘડાની દેવી બોલી સૌ કે બેટા તો દુબરું પાણી મેલી તો શેકી જાય વસ્તી કીધું એમને મેઘડાની દેવી કરી દીધું બધી વસ્તીએ માંગ્યું ને આપણે જમના એ કોઈ બાજુનો કોઈ વાંધો કોઈ લાગ્યો મને દુનિયા પાલવાની દીવી મને પારખીને બતાવો ધામ બનવા જઈ રહ્યું છે મારી વસ્તીના તો કામ કરું બેટા પણ કોઈ મારી ના મને દાદા ભીખા કલાને હાથ કરે અલી રાતે તલાવડી આવીને કોઈ આહુડું મળે અને બેટા જો મારી વસ્તીનું જો આહુડું રૂસી ન દઉં મારી નાઈક જો આહુડું રૂસી ન દઉં હા બાબા આ દાદા હા મારા બાપ કોરમલની દીવી મારા દાદા નાયાની દીવી મારા દાદા ગોરમલના ઘરોબાની મારી ગઢ બાવા મૂળ પરલી જગ્યા માથે એ મારા બાપ ઇન્ડિયાની દીવી મારા બાપ નેપલા મંડળની દીવી એકદી મોરબની જગ્યા માથે ગરવા જેવું ધામ અયોધ્યા જેવું ધામ મારા બાપ મોરબની દીવી સાંભળે પછી દરરોજ આવે ને મારી તારો ઢુકડો એ હાડા કરી દીધો હાલેલો હડકવા મને નાયલી દીકરીને મને થોડી આવી હાથ કરો બધેલી વાતે બેટા વામો જેતાબલી દેવી સુવાદી હશે મારી વસ્તી માથે કોઈ હેરું માંડે કોઈ લાગ માંડે આપણે
એ જીવરાજની મારી માં ઓ શિયાળા એવો સમય હોય ને દેવી તઈ આવે. અત્યારે તો માણાને ભાઈનું બળ છે, માયાનું બળ છે, જગતનું બળ છે, પણ આગળ કોઈ નતું. મારો બાપ જીવરાજ મારી માં રંગુ માનહરના ટીબા માથે જેથી હુડલો ઉતાર્યો અરે એ મને કોઈની દયા ન આવી. બાપ મેલી નિયોગ્યો, માં મેલી વહી ગઈ, પણ મારી દેવી તું મને જીવરાજ ને મેલી વહી ગઈ ને. તું બધી વસ્તીને છોડી જેથી રોજા આમળે કોઈ વાંધો બને, કોઈ વાંધો બને, અને તેથી મને દુનિયા પાલવાની દીવીને મને પારકની ટપોરો મારે. મિત્રો એ હાણા કળિયુગની માલિકા જાગતી જોઈ છે. બેટા કોઈ મારી નાજ હાથ કરે અને કોઈ મને ઢોરા વારીને ટકોરો મારે બેટા. અને કદાચ દુનિયાને હારે બેઠા હોય અને જો એના દુઃખમાં ભાગનો ન પાડું ને એ તરીકો મસોના કાંઠે બેઠે ખોટી પડું. હાલો હાલો એ મનસડો